લિંબાયતમાં લુખ્ખા તત્વોએ ચાઇનીઝની લારી પર નાસ્તો કરીને પૈસા ન આપી ઉપરથી કારીગરોની માર મારી માલિકને ચપ્પુના ઘા છેકી તોડફોડ કરી હતી. ઇજાગ્રસ્ત ચાઇનીઝની લારીના માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યાં તેનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરિયાદમાં ઉમેરો કરી એક હત્યારાને ઝડપી પાડ્યો હતો. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગોડાદરા આસપાસ ખોડિયારનગરમાં રહેતા અને લિંબાયત ગોડાદરા શ્રીજી આર્કેડ પાસે ચાઇનીઝની લારી ચલાવતા ભાર્ગવ યશવંત ચૌધરી પાસે ગત રવિવારે રાત્રે ચાર લુખા તત્વો ચાઇનીઝની લારી પર ખાવા આવ્યા હતા. નાસ્તો કર્યા પછી કારીગરે પૈસા માંગતા લુખા તત્વોએ તેને માર મારીને પૈસા ન આપવાની વાત કરી હતી, જેથી આ બાબતે કહેવા જતા લુખાઓએ ત્યાં મૂકેલા ટેબલ ખુરશીની તોડફોડ કરી હતી. કારીગરોને માર મારતા ભાર્ગવ વચ્ચે પડતા લુખાઓએ તેને પણ માર મારી ચપ્પુના ઘા ઝીકી દઈ સામાન ફેંકી બાઇક પર ભાગી ગયા હતા. ચારેય જણા હિન્દીમાં વાત કરતા હતા. આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે ચાર લુખા તત્વો સામે ગુનો નોંધ્યો હતો, જ્યારે ભાર્ગવ ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન શનિવારે વહેલી સવારે મોતને ભેટ્યો હતો, જેને લઈ લિંબાયત પોલીસે મારામારી બાદ ફરિયાદમાં હત્યાની કલમ ઉમેરી હત્યારાઓ પૈકી એક દીપક ઉર્ફે દીપુ પવન ઉર્ફે શિવપ્રસાદ પાંડેને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના નાસ્તા ફરતા સાથીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં મૃતક ભાર્ગવ ચૌધરીના પિતાનું એક વર્ષ અગાઉ બીમારીના કારણે મોત નિપજ્યું હતું. માતાને કેન્સરની બીમારી છે. ભાર્ગવના પત્ની અને એક નાનો દીકરો તથા બીમાર માતા નિરાધાર બની ગયા છે. એક જ વર્ષમાં પિતા બાદ દીકરાના મોતથી પરિવાર પર કમાનારની છત છીનવાઈ ગઈ છે. બ્યુરો રિપોર્ટ સુરત.